ધોરણ 5 આજે આપણે ચોથું ચેપ્ટર ચાલુ કરીશું। ચોથા ચેપ્ટરનું નામ છે પ્રાચીન ભારતીય વિજ્ઞાનીઓ, એટલે કે જે વિજ્ઞાનીઓ છે શેની શોધ કરી છે એનું આપણે ઓળખવાનું છે ચિત્રમાંથી અને નામ લખવાનું છે। અહીં કેટલાક પ્રાચીન ભારતીય વિજ્ઞાનીઓના ચિત્ર અને તેમના વિશે વાક્ય આપ્યા છે। દરેક ચિત્ર ઓળખી તથા વાક્ય અહીં વિજ્ઞાનીઓનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો। આ વાક્ય આપ્યા છે એ વાક્ય આપણે વાંચવાના છે અને એનું નામ લખવાનું છે, તો કે શું કોણ છે અને શું એને શોધ કરી છે। પેલું છે તેઓ પ્લાસ્ટિક સર્જરીના પિતા, તો કે કોણ? તો કે સુતુચ। બીજું છે તેઓ પ્રાચીન ક્રિયા અને રોગ પ્રતિકારક શક્તિનો વિચાર રજૂ કરનાર પ્રથમ વૈદ હતા। જે રોગ પ્રતિકારક શક્તિ અને પ્રાચીન ક્રિયા છે એ કેવી રીતના થાય છે એ રજૂ કરનાર કોણ પ્રથમ વૈદ હતા? તો કે ચરક। ત્રીજું છે તેઓ યોગતંત્રના શોધક અને યોગસૂત્રના લેખક હતા। યોગતંત્ર એટલે કે આપણે યોગો કરી છે એના શોધો અને એનાથી શું ફાયદો થાય છે એના શોધક અને એનો સૂત્ર લખનારા કોણ હતા? પતંજલિ। ચોથું છે તેઓ પૃથ્વી ગોળ છે અને તે પોતાની ધરી પર ફરે છે, તેથી દિવસ અને રાત થાય છે તેવો દાવો નક્કી કરનાર પ્રથમ ભારતીય વ્યક્તિ કોણ હતા? તો આર્યભટ્ટ। એટલે કે પૃથ્વી ગોળ છે, પોતાની જ જગ્યા પર રહી અને ફરે છે, એના જ કારણે શું દેખાય છે આપણે? દિવસ અને રાત। પાંચમું છે તેઓ આકાશી પદાર્થનું જ્ઞાન, ગ્રહોના કદ અને ગતિના માપ અંગેના વિજ્ઞાનના ઇતિહાસમાં મહાન ખગોળશાસ્ત્રી અને ગણિતશાસ્ત્રી હતા। કે આકાશમાં એટલે કે અવકાશમાં રહેલા જે પદાર્થો છે, ગ્રહો, તારા, સૂર્યમંડળ વગેરે, એ બધાના કદ, એના માપ અને એનું કેવી રીતના છે એનું જાણકાર મેળવી અને વિજ્ઞાનમાં જે ખગોળશાસ્ત્ર તરીકે અને ગણિતશાસ્ત્રની નામના મેળવી છે એ કોણ હતા? તો કે ભાસ્કરાચાર્ય। પછી છઠ્ઠું છે તેઓ બ્રહ્માંડ વિજ્ઞાનના પિતા તરીકે જાણીતા। બ્રહ્માંડ છે આખું, એ બ્રહ્માંડના પિતા તરીકે એને શોધ કરી અને એની જાણકારી મેળવી, એના પિતા તરીકેની જાણકારી મેળવનાર કોણ હતા? તો કે આચાર્ય। આવી રીતના આજે આપણે પ્રાચીન ભારતીયના વિજ્ઞાનીઓના 6 વાક્ય સમજવાના છે અને બાકી બુકમાં લખવાના છે।